કુકાવાવ તાલુકાના જીથુડીથી બડેલ પીપરિયા ગામને જોડતો રસ્તો બંધ, જેનાથી ખેડૂતો તથા રાહદારીઓમાં રોષ। સ્ટોરી રિપોર્ટ બાય પ્રકાશ વગાસિયા, કુકાવાવ। મારું નામ રાજુભાઈ જાદવભાઈ બામભા ભડવા છે। આ મારા ઘર પાસે નીકળેલી છે અને આમાં રોગ એટલો નીકળ્યો છે તો રોજ છોકરાઓને દવાખાને લઈને જવા પડે છે। આપણી નમ્ર વિનંતી કે ભાઈ આ ગટર લાઈન તૂટલી છે એ હાંધે અને એનો હમું કરે અને આને રોડ પાકો કરે તો એટલી નમ્ર વિનંતી, કેમ કે છોકરા અત્યારે રોજ બીમાર પડે છે, રોજ દવાખાને લઈને ધક્કા ખાવા પડે। સરકારને એટલી જ આપણે આવેદન છે કે આમાં આરસીસી રોડ કરે। જીતુભાઈ વગાસિયા, ગામ જીથુડી। હવે અમારે આ વાડીએ જવાનો જે મેઇન રસ્તો છે એ અત્યારે તૂટેલી ગટર અને એને લઈને સાવ બંધ હાલતમાં છે, જેથી અમારે માલિકીની જમીન ઉપર જગ્યા ઉપર અમારે હાલવું પડે છે। માણ હાલવા દે છે, વિનંતી કરી ત્યારે હાલવા દે છે, પણ આ તૂટેલી ગટર લાઈન અને તંત્ર આમાં કાંઈ ધ્યાન દેતું નથી, એટલે અમારે અમારા અડધા ગામની સીમનો રસ્તો ટોટલ બંધ છે અને 3 વર્ષ થયા અને 2 ગામને જોડતો રસ્તો છે, માયાપાદર, બળેલ પીપરિયા, દેવગામ, આ બધા ગામને જોડતો રસ્તો છે। આમાં કોઈ તંત્ર ધ્યાન નથી દેતું, એટલે જેથી કરીને આમાં રોગચાળો ફેલાય એવું આ ગંદકી થઈ છે। તો તંત્રને વિનંતી કે અમારો આ રસ્તો પાકો આરસીસી બનાવી અને અમારી આ રજૂઆતને ધ્યાને લે। દેવજીભાઈ વગાસિયા, જીથુડી ગામ બોલું છું। અમારા બળેલ પીપરિયાનો રસ્તો અને અમારા વાડીનો રસ્તો એ પાણી 3 વર્ષથી હાલે છે એમાં, એટલે અમારે હલાય એમ નથી અને અમારે ઘરે ગાડી માલ જોખવા આવે કે ગાડી નથી આવતી, એટલે હવે એનું કંઈક કરો ને તો લાઈન હામી તો અમારે કંઈક કોરો રસ્તો થાય। આ 3 વર્ષથી આમ છે બધું મુશ્કેલી, એટલે અમારે ગાડી જ નથી આવતી, માથે ઉપાડીને જવું પડે બધાને। ગંદકી તો ઘણી છે, પડખે રહેતા એને ખબર છે, અને ગંદકી બતાવો, ગંદકી પેલા બતાવો ને પછી ખબર પડે ને। અમારે રસ્તો સારો થાય ને એવું જ કંઈક કરવું, લાઈન નવી નાખી દે તો આ પાણી બંધ થઈ જાય। ગામમાં બધી મલકમાં આરસીસી થાય છે, અહીંયા શું કરે ન થાય? કરવું હોય તો થાય। સરકાર બધી આંધળી નથી, કાંઈ ભાડે જ છે, પણ કરવું નથી કોઈને। આ જીથુડી ગામ અમે જીથુડી કોકની માલિકીની જગ્યામાંથી હાલીએ છીએ, માલિક એ હાલવા દે, ભાઈ સાહેબ બાપા કરીએ છીએ તો હાલવા દે છે, પગે લાગવું પડે, એટલે નકર તો અમે હાલવા નથી દઈએ એમ, પરાણી હાકી ઓલાનું ભાઈ સાહેબ કરીને હાલીએ છીએ, કે આ હમું થાય ને તો અમારે કોઈને ભાઈ સાહેબ ન કહેવા પડે।